हेलो फ्रेंड्स, આજે આપણે બટાકા અને રીંગણનું એવું સરસ ટેસ્ટી શાક બનાવીશું જે તમે ટિફિનમાં બનાવીને આપી શકો છો અને સાથે ઘરે કોઈ મહેમાન આવે ત્યારે પણ એને આ પંજાબી શાકને ટક્કર મારે એવું શાક બનાવીને સર્વ કરી શકો છો। તો સૌપ્રથમ આપણે રીંગણાને સમારવાના છે। તો એના માટે એક બાઉલમાં પાણી લઈ લઈશું અને હવે રીંગણનો ઉપરનો ભાગ કાઢી આ રીતે એની બે ચીર કરી અને મોટા એના પીસ કરી લેવાના છે। અહીં રીંગણને નાના નાના નથી સમારવાના અને સાથે રીંગણની છાલ પણ નથી ઉતારવાની। બે રીંગણને સમારી અને ડાયરેક્ટ એને પાણીમાં એડ કરી દેવાના છે। હવે આપણે બીજો બાઉલ લેવાનો છે અને એમાં આપણે બટેકા સમારવાના છે। તો અહીં આ શાક બનાવવા માટે આપણે બટેકાની છાલ નથી ઉતારવાની। છાલ સહિત જ આપણે બટેકાનું રસાવાળું એકદમ સરસ ટેસ્ટી શાક બનાવવાનું છે। તો અહીં રીંગણ અને બટેકા સમાર્યા પછી કાળા ન પડે માટે એને પાણીમાં જ રાખી દઈશું। તો હવે આપણે એને બોઇલ કરવાના છે। તો એના માટે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એના પર એક કુકર રાખી દઈશું અને કુકરમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું। હવે જે આપણે મોટા પીસ કરી અને બટાકા અને રીંગણ રાખ્યા છે એ બંનેને કુકરમાં એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને 2 વિસલ થાય ત્યાં સુધી એને બોઇલ કરી લઈશું। કુકર આપણું થઈ જાય ત્યારબાદ એને સાઈડમાં રાખી અને શાકના વઘારની તૈયારી કરી લઈશું। તો એના માટે એક કડાઈમાં 2 મોટી ચમચી જેટલું આપણે સિંગ તેલને ગરમ કરવા રાખીશું। અહીં આ શાક બનાવવા માટે આપણે ડુંગળી લસણનો ઉપયોગ નહીં કરીએ। હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 નાની ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું। ત્યારબાદ એક સૂકું લાલ મરચું એડ કરીશું, 3 થી 4 જેટલા લવિંગ એડ કરીશું અને એક નાનું તમાલપત્ર એડ કરી દઈશું અને સાથે જ 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું। ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું। સાથે જો ઘરમાં હોય તો મીઠા લીમડાના પાન પણ એડ કરી દેવા। હવે 2 તીખા લાલ મરચાં અને આદુને ખમણી લીધા હતા એ વઘારમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી થોડી સેકન્ડ માટે સાંતળી લઈશું। 2 મીડિયમ સાઇઝના ટમેટાના આ રીતે મોટા પીસ કરી લીધા છે તેને એડ કરી દઈશું। અહીં ટમેટાની ગ્રેવી બનાવવાની જરૂર નથી। શાકની ઘટ ગ્રેવી માટે આપણે એક બીજી વસ્તુ એડ કરીશું, પણ એ પહેલાં ટમેટાને સોફ્ટ થવા માટે આપણે એને ઢાંકી અને 2 થી 3 મિનિટ માટે સોતે કરી લઈશું। તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને 2 થી 3 મિનિટ માટે એને કૂક કરી લીધા છે એટલે ટમેટાં થોડા એવા સોફ્ટ થઈ ગયા છે। તો હવે એમાં બાકીના મસાલા એડ કરી દઈશું। તો સૌપ્રથમ ગ્રેવીને ઘટ કરવા માટે આપણે 2 મોટી ચમચી જેટલો શેકેલા સિંગદાણાનો પાવડર એડ કરી દઈશું। એનાથી આપણા ગ્રેવીનું ટેક્સચર એકદમ સરસ આવશે। હવે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું। તીખાશ માટે આપણે મરચું એડ કરેલું જ છે, પણ વધારે એને સ્પાઇસી બનાવવા માટે 1 ચમચી જેટલો મરચું પાવડર એડ કરી દઈશું અને સાથે 1 ચમચી ભરી અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું। સાથે જ સ્વાદ પ્રમાણે નમક અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું। હવે આ બધા જ મસાલાને શાકમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડી સેકન્ડ માટે એને ચડવા દઈશું। અહીં ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર આપણા મસાલા બળી જશે। તો હવે શાક બનાવવા માટેની આપણી એકદમ સરસ ટેસ્ટી ગ્રેવી રેડી થઈ ગઈ છે। એ સારી રીતે કૂક પણ થઈ ગઈ છે અને સરસ તેલ પણ છૂટું પડી ગયું છે। તો હવે આપણે જે રીંગણ અને બટાકાને કુકરમાં બાફીને રાખ્યા હતા એ અત્યારે આ ગ્રેવીમાં એડ કરી દઈશું અને એ બંને વસ્તુને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું। ફ્રેન્ડ્સ, જો તમને ગુજરાતી અને કાઠિયાવાડી શાકની રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે વીકમાં 3 દિવસ તમને નવી શાકની રેસીપીના વિડીયો જોવા મળશે। હવે અહીં આપણે શાકને રસાવાળું કરવાનું છે। તો એમાં આપણે અડધો ગ્લાસ જેટલું વધુ પાણી એડ કરી દઈશું અને ફરીથી એકવાર શાકને મિક્સ કરી અને ઢાંકીને એને કૂક થવા દઈશું। આ રીતે ઢાંકીને કૂક કરવાથી આપણે જે બધો મસાલો બનાવ્યો છે એનો ટેસ્ટ રીંગણ અને બટેકામાં સારી રીતે બેસી જશે।
તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવે એવું સરસ રીંગણ બટેકાનું ગ્રેવીવાળું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે આને રોટલા કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું અને એને ગરમ ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જો આ રીતે રીંગણ બટેકાને બાફી અને ત્યારબાદ શાક બનાવતા હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને સાથે જો વિડીયો ગમ્યો હોય તો એને એક લાઇક કરવાનું ના ભૂલશો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી. બીજા ગુજરાતી અને કાઠિયાવાડી શાકની રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલા વિડીયો પર ક્લિક કરો.